દીવ બાલ ભવન બોર્ડ પર્યટન વિભાગ તથા વેસ્ટ ઝોન સાંસ્કૃતિક કેન્દ્ર ઉદયપુરના સંયુક્ત ઉપક્રમે 3 દિવસે નોર્થ ઈસ્ટ ફેસ્ટિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું। કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી તેમજ દમણ અને દીવ દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત દીવ બંદર ચેક પાર્કિંગ માટે જેટીના પ્રાંગણમાં 11 ઓક્ટોબર 2022થી 13 ઓક્ટોબર દરમિયાન એમ 3 દિવસીય નોર્થ ઈસ્ટ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવેલ છે। આ ક્રમમાં 11 ઓક્ટોબરના રોજ ફેસ્ટિવલના પ્રથમ દિવસે મણિપુર, અરુણાચલ પ્રદેશ, આસામ અને સિક્કિમના કલાકારો દ્વારા તેમના રાજ્યોના પ્રખ્યાત લોકનૃત્યો રજૂ કરવામાં આવ્યા હતા, જેને પ્રેક્ષકોના દિલ જીતી લીધા હતા। નોંધનીય છે કે આ નોર્થ ઈસ્ટ ફેસ્ટિવલનું આયોજન બાલભવન પર્યટન વિભાગ તથા વેસ્ટ ઝોન સાંસ્કૃતિક કેન્દ્ર ઉપર ઉદયપુર દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવી રહેલ છે। તેનો ઉદ્દેશ ભારતની વૈવિધ્યસભર અને સમૃદ્ધ સંસ્કૃતિની ઝલક રજૂ કરવાનો અને તેને નૃત્ય અને સંગીત દ્વારા વ્યક્ત કરવાનો છે। કાર્યક્રમનું સંચાલન દીવ બાલભવન બોર્ડના ડાયરેક્ટર પ્રેમજીત બારિયાના સક્ષમ નેતૃત્વમાં કરવામાં આવી રહેલ છે અને મંચ સંચાલન સહાયક શિક્ષિકા પ્રતિભા સ્માર્ટ દ્વારા કરવામાં આવેલ। આ પ્રસંગે દીવ નગરપાલિકાના પ્રમુખ હેમલતાબેન સોલંકી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા, સાથે દીવ નગરપાલિકાના કાઉન્સિલર ભાવનાબેન પ્રદીપ દૂધમલ, શ્રીમતી નીતા સાંદીપ જાદવ, વણાકબારા ગ્રામ પંચાયતના સરપંચ મીનાક્ષીબેન જીવન, દીવ જિલ્લા શિક્ષણ અધિકારી આરકે સિંઘ, જિલ્લા પંચાયત શિક્ષણ અધિકારી પિયુષ મારુ, નાયબ હિસાબ નિયામક મનોજ કામલ્યા, પ્રવાસન વિભાગના માહિતી મદદનીશ હિતેન્દ્ર બામણિયા, પ્રશાસનના અન્ય અધિકારીઓ, બહોળી સંખ્યામાં દીવના સામાન્ય નાગરિકો સહિત પર્યટકો પણ ઉપસ્થિત રહ્યા હતા। દીવ નગરપાલિકાના પ્રમુખ હેમલતાબેન સોલંકી તેમજ અન્ય ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી આ 3 દિવસીય આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું। આ દરમિયાન મણિપુર, અરુણાચલ પ્રદેશ, આસામ અને સિક્કિમના કલાકારો દ્વારા પોતપોતાના રાજ્યોના પ્રખ્યાત લોકનૃત્યો તેમના પરંપરાગત પોશાકમાં આકર્ષક રીતે રજૂ કરવામાં આવ્યા હતા, જેને પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા હતા। મીનાક્ષી ગઢવી, ZSTV, દીવ।